નમસ્કાર, જુહી સાથે જોઈ રહ્યા છો ઝી 24 કલાક. સૌથી પહેલા વાત અમદાવાદના પીએસઆઈ રાઠોડના અપઘાત કેસની તપાસથી પરિવાર હજુ પણ નારાજ છે. પરિવારજનોનો આક્ષેપ છે કે પુરાવા હોવા છતાં પોલીસ ફરિયાદ નથી નોંધી રહી, જેથી પરિવારજનોએ પીએસઆઈનો મૃતદેહ નહીં સ્વીકારવાની ચીમકી ઉચ્ચારી છે. પરિવારજનોની ચીમકીના પગલે પોલીસ દોડતી થઈ ગઈ. કલાકો સુધી પોલીસે પરિવારજનોને સમજાવવાનો પ્રયાસ પણ કર્યો, જોકે પરિવારજનોના ડીવાયએસપી એનપી પટેલ પર આક્ષેપ છે કે ડીવાયએસપી એનપી પટેલ પર પહેલા પણ ઇન્કવાયરી થઈ ચૂકી છે. તેઓ અનેક વિવાદોમાં રહી ચૂક્યા છે. એટલું જ નહીં પણ અગાઉ અનેક વિદ્યાર્થીઓએ ડીવાયએસપીના ત્રાસથી ડિપાર્ટમેન્ટ છોડ્યું હતું. આ મામલે પીએસઆઈના પિતા પોલીસ કમિશનરને મળ્યા હતા. પોલીસ કમિશનરે તેમને તટસ્થ તપાસનું પણ આશ્વાસન આપ્યું છે. ઉલ્લેખનીય છે કે મૃતક પીએસઆઈ ગોલ્ડ મેડાલિસ્ટ હતો. ઘટના સ્થળની તપાસમાં પોલીસે 2-3 પેજની એક હાથે લખેલી સુસાઇડ નોટ પણ મળી આવી હતી, જેમાં સહકર્મીઓના ત્રાસ અને ટ્રેનિંગ સેન્ટરના ડીવાયએસપીના ત્રાસથી આ પગલું ભર્યાનો ઉલ્લેખ કરવામાં આવ્યો. પોલીસની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું હતું કે જે રિવોલ્વરથી પીએસઆઈએ આપઘાત કર્યો હતો તે ખાનગી રિવોલ્વર હતી. તો જે રીતે આત્મહત્યા કરતા પહેલા 3 પેજની સુસાઇડ નોટ લખી હતી તે પણ બહાર આવી છે, જેમાં લખવામાં આવ્યું છે કે કાયમી બરતરફ કરો, યોગ્ય તપાસ બાદ આજીવન કેદી સજા કરવામાં આવે. મારી 3 વર્ષની પુત્રી છે, મરણ પછી તેનું કોણ ધ્યાન રાખશે? આ પ્રશ્ન હંમેશાથી હતો. એનપી પટેલના ત્રાસથી તે વિચાર પણ મેં ત્યાગી દીધો હતો. ન્યાજ વિશે વધુ વાતચીત કરવા અમદાવાદથી જાવેદ સૈયદ અમારી સાથે જોડાશે. જાવેદ, જે રીતે પીએસઆઈની આત્મહત્યા બાદ વાક હોવા છતાં પણ કોઈ ફરિયાદ લેવામાં નથી આવી, શું વિગતો? જો ચોક્કસથી ગઈકાલે જે પીએસઆઈ રાઠોડ દ્વારા જે સુસાઇડ કરવામાં આવ્યો ત્યારબાદથી પરિવારજનોનો આક્ષેપ છે ડીવાયએસપી કરાઈના જે ડીવાયએસપી તેમના પર છે. આજે તેમણે લાશ જે લેવાનો છે, મૃતદેહ લેવાનો ઇનકાર કરી દીધો છે. મારી પાછળના દ્રશ્યો ખાસ કરીને આપ જોઈ શકો છો કે તેમના પરિવારજનોથી લઈને તેમના સગા સંબંધીઓ તમામ લોકો જે સિવિલ હોસ્પિટલ ખાતે આજે સવારથી જ ભેગા થયા છે. તમામ લોકોમાં રોષ છે, ક્યાંક ને ક્યાંક રોષની લાગણી છે કે જે પરિવાર જે છે તેમણે મૃતદેહ સ્વીકારવાનો હાલ ઇનકાર કર્યો છે. બીજી મહત્વની બાબત છે કે અહીંયા જે ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં છે. આપ જોઈ શકો છો પાછળ કે પોલીસને અહીંયા ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં છે. પીઆઈ, એસીપી, ડીસીપી કક્ષાના તમામ અધિકારીઓ છે, તમામ લોકો ઘટનાસ્થળ પર હાલ સિવિલ પોસ્ટમોર્ટમ રૂમ પાસે પહોંચી ચૂક્યા છે. બીજી મહત્વની બાબત છે કે તેમના ભાઈ દ્વારા એવી માંગણી કરવામાં આવી, 3 માંગણીઓ કરવામાં આવી છે કે આ સમગ્ર કેસની જે શંકાસ્પદ જે કેસ છે તેની તપાસ આઈપીએસ અધિકારીના કક્ષાને કરવામાં આવે. બીજી મહત્વની બાબત છે એ છે કે આજે તમામ જે આરોપીઓ સામે જે આક્ષેપ કરવામાં આવે તેમના સામે કાયદેસરની કાર્યવાહી કરવા આપણે એમના ભાઈ સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. ખાસ કરીને આપની હાલ શું માંગણી છે? આપ શું? મારે એફઆઈઆર અત્યારે હાલ લોન્ચ કરાવી છે અને એના માટે અમે પ્રયાસ કરી રહ્યા છીએ. અને એ લોકો એમ કહે છે કે ડેડ બોડી તમે લઈ જાઓ અને આપણે સાંજ રાત સુધી આપણે એફઆઈઆર લોન્ચ કરીએ, પણ અમને એમાં ઇન્ટરેસ્ટ નથી. અમારે એફઆઈઆર અત્યારે લોન્ચ કરાવી છે. એ માણસ જે મારા ભાઈની મોતનો જિમ્મેદાર છે એ માણસને સજા મળવી જોઈએ, મારા ભાઈને ન્યાય મળવો જોઈએ, એ માંગણી કરું છું. પીઆઈ, એસીપી, ડીસીપી કક્ષાના અધિકારીઓ અહીંયા ચર્ચા, શું ચર્ચા થઈ, શું માંગણી છે? દે આર ગિવિંગ ઓરલ કન્સોલિડેશન. ખાલી મૌખિક આશ્વાસન આપી રહ્યા છે અને તંત્રના અધિકારીઓ કાલે ટ્રાન્સફર થઈ જાય તો એ ઓરલ એશ્યોરન્સ નું કોઈ વેલ્યુ નથી. ડીસીપી સાહેબ આયા ઝોન 1 ના રાઠોડ સાહેબ, પણ એને એમણે એમ કીધું કે આ વસ્તુ ના થાય અત્યારે, ટાઈમ લાગશે. અમે કીધું કે પછી ઉપાડીએ અમે બોડી, અમને કોઈ વાંધો નથી, એ તો મારા અમારા માટે મરી જ ગયો છે, એ માટી જ હવે. કેટલા દિવસની ખાતરી આપી છે તમને કે આટલા દિવસો માંગણી સ્વીકાર? 24 કલાક કહેતા હતા એરિયા, ના 4 દિવસ લાગે એમ. હા, એટલે અમુક પોલીસ વાળા જુદું જુદું કહેતા હતા, પણ એમણે 24 કલાક કીધું કે 24 કલાક તો લાગે, અમે 24 કલાક થઈ ગયા છે. 24 કલાક તો ખાલી એફઆઈઆર તો જોઈ. ક્યાંક ને ક્યાંક પરિવારનો જે આક્ષેપ છે કે જે પોલીસ જે ફરિયાદ છે ફરિયાદ થવી જોઈએ, સુસાઇડ નોટ મળી આવી છે. સુસાઇડ નોટમાં સ્પષ્ટપણે જણાવ્યું છે કરાઈના ડીવાયએસપી છે પટેલ, તેમના જે કહીને ત્રાસથી આત્મહત્યા કરી છે. એટલે હવે પરિવારની એવી માંગણી છે કે 24 કલાક પહેલાં તેમની ફરિયાદ નોંધાવી જોઈએ. બિલકુલ જાવેદ, ફરિયાદ ન નોંધવાનું કારણ શું આગળ આવી રહ્યું છે? તો આ સાથે 3 પાનાની સુસાઇડ નોટમાં બીજી કઈ કઈ મહત્વની બાબતો લખવામાં આવી છે? એક છે સહકર્મીઓ અને એક ડીવાયએસપી નો ત્રાસ, આ સિવાય અન્ય કઈ કઈ બાબતો આ 3 પાનામાં ઉલ્લેખવામાં આવી છે? સુસાઇડ નોટને એફઆઈઆર માં
જોઈએ છે સુસાઇડ નોટ મળી આવે છે. પરિવારજનોનો આક્ષેપ છે કે હાલ સુધી તેમના પાસે નહોતી, પોલીસ પોતાની પાસે રાખી રહી છે. તપાસમાં સહકાર જે કહી શકાય કે પરિવારનો આક્ષેપ છે કે તપાસ તેમની તટસ્થ દ્રષ્ટિએ થવી જોઈએ પણ નથી થઈ રહી. મહત્વની બીજી બાબત છે કે જે સુસાઇડ નોટ છે, સુસાઇડ નોટમાં સ્પષ્ટપણે કરાઈના જે ડીવાયએસપી છે તેમના પર સીધે સીધા આક્ષેપ કરવામાં આવે છે કે ડીવાયએસપી પટેલ દ્વારા ત્રાસ આપવામાં હતો, સહકર્મી દ્વારા તેમને ત્રાસ આપવામાં હતો. ત્રાસી તેમણે જે કહી શકાય કે પોતાની રિવોલ્વરથી આત્મહત્યા કરી હતી. ત્યારબાદથી પરિવારજનોમાં ક્યાંક ને ક્યાંક રોષ છે, શોકનો માહોલ છે. જે પીએસઆઈ છે તેમની પત્ની છે, 3 વર્ષની બાળકી છે. તેમના જે પિતા છે, સવારે જ્યારે મીડિયા સાથે વાત કરી ત્યારે વાત કરવાનો તેઓ હોશમાં નહોતા. ત્યારે કહી શકાય કે જે પરિવાર છે, પરિવારમાં ક્યાંક ને ક્યાંક રોષની લાગણી છે. જોહી બિલકુલ જાવેદ, વાત કરીએ તો જે રીતે આ સમગ્ર કિસ્સો બહાર આવ્યો છે અને મૃતદેહ સ્વીકારવાની તરફ પરિવારજનો પણ ઇનકાર કરી રહ્યા છે, આગામી સમયમાં જો તેમની માંગ પૂરી કરવામાં નહીં આવે એફઆઈઆર નોંધવી કે આગળ કાર્યવાહી થઈ, કારણ કે ચોક્કસ તેમાં ડીવાયએસપીનું નામ બહાર આવ્યું છે એટલે તેઓ પણ ક્યાંક છુપાવવાનો પૂરતો પ્રયત્ન કરશે. પરિવારજનો તરફથી કેવા પ્રકારનો આહવાન થઈ રહ્યું છે, આગામી સમયમાં તેઓ શું કરશે ન્યાય મેળવવા માટે? લાગે છે જાવેદ સાથેનો સંપર્ક કપાઈ ગયો છે. ફરી એકવાર જઈશું અમદાવાદના સિવિલથી કે જ્યાં જાવેદ સૈયદ અમારી સાથે જોડાયેલા હતા. મહત્વનું છે કે પુરાવા હોવા છતાં ફરિયાદ ન નોંધી હોવાનો આરોપ લાગ્યો છે. મૃતકના પિતાએ પણ આ બાબતે ન્યાય મળે તેની વાત કરી છે. ડીવાયએસપીના ત્રાસથી ડિપાર્ટમેન્ટ છોડ્યું હતું. આ મામલે પીએસઆઈના પિતા પોલીસ કમિશનરને પણ મળ્યા હતા. મારા બેટાને ન્યાય અપાવો, મારો વાઘ જેવો છોકરો જતો રહ્યો, કોઈએ ગીદડે એની હત્યા કરાઈ દીધી, હત્યા કરી નાખી. એ લોકો કેવો ત્રાસ આપતા હતા મને જી ખબર. એની સોસાઇડ નોટમાં લખેલું છે એને ન્યાય મળવો જોઈએ. એક નાની ડબુડી છે એને બી છોડીને જતો રહ્યો.